તમારી સામે કહું કોઈને કહેતા નહીં હો. કેટલા વાગે ઉઠતા બા? 4 વાગે. 20 વર્ષની મહેનત સફળ થઈ ગઈ. આ બાની પાછળ બા વાતું મને વરગાડી દઈ ને અત્યારમાં. ફેશન વાળી છે રા છોકરી તારું ઘર ની આપે. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં. બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અત્યારમાં છે ને ગરમા ગરમ પાઉં રગડો બનાવ્યો છે અને કાલે હતી 11 એટલે બા રાતના નહોતા આવ્યા, નહીતર કાલ રાતના જ કીધું તું એટલે પછી મારા હાટું રાખી દેજો. અને રાતના કીધું તું બાએ કે હું સવારમાં આવીશ, મારા હાટું ગરમ ગરમ રગડો મને બનાવી દેજે. અને બાઈએ છે ને કેટલા વર્ષ બા રગડો બનાવ્યો? મારા સસરાને રેકડી હતી 40 વર્ષ. અને ત્યારે છે ને મિક્સર એ નહોતું, કઈ નહોતું, હાથેથી ચટણી ખાંડતા, પછી આંબલીનો રસ હાથેથી કાઢતા. ને એની તો એલર્જી પણ બાને અત્યારે દેખાય હાથમાં, હે ને? થોડીક નખની પ્રોબ્લેમ થઈ ગઈ છે બાને, કે તકલીફ થાય છે, કેમ કે 40 વર્ષ નોન સ્ટોપ. કેટલા વાગે ઉઠતા બા? 4 વાગે. 4 વાગે ઉઠી અને રેકડી તૈયાર કરતા અને પછી મારા સસરા જતા. છગડી આવે ને એ છગડી પેટાવતા. સગડી ઉપર આ બટેટા ચણા બધું બાફવાનું, વટાણા, ને પછી બા હાથેથી ચટણી એટલી બનાવે. અને સ્કૂલ જેટલી સ્કૂલ છે ને અમારે કેશોદમાં, બધી સ્કૂલના જે રિસેસ પડે ને એ રિસેસ લેવા જતા. અને છોકરાઓ તો રાહ જોઈને બેહતા, હે ને, કે માજનભાઈ આવે તો અમે પાવ રગડો ખાઈએ, ભેળ ખાઈએ. 25 પૈસાની અને 50 પૈસાની વેચતા. અને સાહેબનો તો નાસ્તો જ પાવ રગડાનો હતો, દરરોજ એ જ નાસ્તો કરવાનો. જેમ આજે નાસ્તો કરે ને એ જ સવારમાં નાસ્તો કરવાનો. બાપુજી રેકડી કાઢે ને એટલે એ પેલા આ છોકરાઓ હાટું થોડું કાઢીને રાખી દે ને પછી રેકડી લઈને જાય. એટલે રોજનો નાસ્તો જ હતો. અને બા ક્યારેય છે ને બજારનો પાવ રગડો ખાતા નથી, પણ ઘરે બહેનો હોય ને એટલે બાને ખાવાનો. કા બા કેવો બહેનો? એવો જ બહેનો બાપુજી બનાવ્યો. અત્યારે છે ને રસ મેં બનાવ્યો પાછો. કાલે ચટણી રાખી દીધી હતી, કાલે તો રાતના બધોય પૂરો થઈ ગયો તો આંબલી રાખી દીધી હતી. હા, આંબલીનો કેમ કે વધારે મને એમ હતું કે વધારે રસ થઈ જાય, પણ રાતના માનવનો દોસ્તાર ને મારા ભાઈ બધા એમ હતા ને હરખે હરખા હતા ને, તો એવી ખાવાની મજા આવી હતી કે રસ પૂરો થઈ ગયો તો રગડો પડ્યો તો પછી મેં અત્યારે પાછો રસ બનાવ્યો. અને રાત કરતા પણ 1 નંબર રસ બન્યો. એટલે હવે પછીથી છે ને સાહેબની છુટ્ટી ને હું બનાવીશ, કે મને જો મારા સસરાની થિયરી વાળો રસ બનાવતા આવડી ગયો. આજ દી લગી નહોતો આવડતો. આ તમારી સામે કહું કોઈને કહેતા નહીં હો, મને આવડી ગયો ને મસ્ત. હું તમને બતાવું, જો મેં બનાવ્યો. એક જ મિનિટ. જો આ જો અહીંયા જો આ રાતના જે રસ બન્યો તો અને અત્યારે બન્યો એમાં તમને ફરક દેખાય છે? જો બાય ડીશ અંબાઈ રસ આમાં નાખી દે. હાલો હાલો જલ્દી ઘરમાં. જો બા શું કહે કે બાને છે ને આ રસ ભાવે. અને જો પરફેક્ટ માપ ને પરફેક્ટ જેવો બાપુજી બનાવતા ને એવો જ બન્યો ને બા. હાલો હવે છે ને ક્યારે આપણે ધારાન પપ્પાને રાહ નહીં જોવાની. હવે હું તમને પાવ રગડો બનાવી તૈયાર ડીશ કરી અને ખવડાવી. અમથી મહેનત બધી મારી જ હોય, એકમાં થોડોક જહ લઈ જાવ અને મારી મહેનત બધી પાણીમાં જાય. તું કરતા હું કરો એ કામ એક જ કહેવાય. કઈ નહીં, જો મને એક બસ જો જે મેન માણા હતા ને આપડા પાવ રગડા કીધું કે નહીં મસ્ત બન્યું એટલે વાત પૂરી થઈ ગઈ. મારી સાસુએ કીધું કે મસ્ત બન્યું. હા, ફાયદાકારક છે ને. મારા દુકાનેથી ફોન કર્યા કરે હતી કઈ આવો ખાલી એક રસ બનાવવા હાટું. આ રસ બનાવવા હાટું કેમ કે એક મગજમાં માન્યતા બંધાઈ ગઈ કે તમે બનાવો ને એવો મારી કીધે ન બને, કે ભાઈ એવો સ્વાદ ન આવે. પણ જો આજે એને બનાવ્યો ને એના કરતા મસ્ત. એટલે હવે ફાઇનલી હવે તમે આવશો ને એટલે હું બનાવીને તમને ખવડાવીશ. ને તો આવતા આવે તો ભાઈ ચમચી ખાધી કા ન કીધું રસ મસ્તી. જો મારા સાસુએ કીધું રસ મસ્તી. ના હા હા, મારા 20 વર્ષની મહેનત સફળ થઈ ગઈ, જન્મ સુધરી ગયો. હાલો તો વાતું તો ખૂટશે નહીં. અને જો ઘરની હાલત જો, આજ પાણીનો વારો હતો ને એ રેડ ભભેડ પડ્યું. ઘર આખું છે રમણ ભમણ. તો હાલો હવે બધું અહીંથી ઉપાડીએ અને પછી મળ્યા તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહે. જોઈ લો હવારની મહેનત માથે પડી અને હાટું બે વાતુમાં મશગુલ હતી અને દોરી તૂટી ગઈ તો અડધા કપડા ધૂળવાળા થઈ ગયા, પગ લૂછણી ને બધું હવે પાછું ધોવાનું. જો આ ડબલ મહેનત કરવાની. જો આ કામ થાય અત્યારે. કાંઈ વાંધો નહીં. આ બાની પાછળ બા વાતું મને
અત્યારમાં મારું કઈ કામ ન થાય જો આમાં હાવું હોય કેન્યારે કરું બા 3-4 દિવસે આવ્યા ને એટલે આજ કોટો પૂરો કરવાનો છે મને કઈ કામ નથી કરવું બેહીને આપણે બે વાતો કરીએ બોલો લે જો આ મારી હાહુ અને હાલો બોર ખાવા હોય તો મસ્ત વાડીના ખટ્ટા મીઠા બોર અને એક વસ્તુ તમને બતાવું અને જો બા આવે ને એટલે હું કરે જો મન ટીવી માં વિડિયો ચાલુ કરી દે ને તો હું થોડીક વાર બેઠી બેઠી વિડિયો જો એટલે અહીં આવે ને તો મારા વિડિયો જ જોતા મોબાઈલ માં ન જોવે કે ઈ મને એમાં અવાજ સંભળાય નહીં આમાં અવાજ તો ન જ હોય પણ જોયા કરે બેઠા બેઠા જો કાલે છે ને ધારાન પપ્પાને એના એક મિત્રએ છે ને ગિફ્ટ આપ્યું આ બોટલ આવી જો ટેમ્પરેચર વાળી આ બહારનું ટેમ્પરેચર બતાવે સાહેબ અંદરનું નહીં માનવે કીધું ને આ બહુ મસ્ત બોટલ છે અને લીટર જેવું પાણી માં છે 1.5 લીટર હા અને આ છે ને રાજકોટ રહી છે બા તમારા દીકરાનો દોસ્તાર રાજકોટ થી કાલે આવ્યા હતા ને ત્યાં બોટલ લઈ આવે જો અને સરસ અંદર જો આ ઝારી છે અને આમે હાલતા અમારે છે ને જવાનું હોય ને જંગલમાં અને ફરવાનું સાહેબ ને શોખ બહુ છે ને જવાનું તો એ લઈ આવ્યા કે હાલો તમારે જવાનું હોય ને તો કામ આવશે અને એ સાહેબ છે સિમેન્ટની ફેક્ટરીમાં મોટા અને અમારી દુકાનના ગ્રાહક છે આના ખાસ મિત્ર પણ છે હે ને તો એ આ બોટલ કાલે લઈ આવ્યા બપોરે એ સ્પેશિયલ જાતા હતા વેરાવળ કે કામથી પણ અહીંયા 4 ચોકે ઊભા અને આને ફોન કર્યો કે અહીં આવીને તમારા હાટું હું ગિફ્ટ લઈ આવ્યો લઈ જાઓ 2-4 કિચન લઈ આવ્યા હતા પછી પેન ઘણી વસ્તુ લઈ આવ્યા પણ અડધી તો ધારા બેને પોતાના બેગમાં લઈ લીધી હવે એક બોટલ વહી ગઈ હવે આમાંય માનવ થઈ જાય ધણી આ બોટલ મારી અને જો આ એક કેલેન્ડર એના જ ઓલા કંપનીનું કેલેન્ડર છે આ રીતનું સ્ટેન્ડ ઉપર રાખવાનું મૂંઘી છે બા 300 નો આવે આ લેવા જાય તો બહુ ઊંઘી આવે માનવ કેતો તો આ બહારનું ટેમ્પરેચર બતાવે અને આ ચા કોફી ભરીને લઈ ગયો ને તો ઉપાડી નો રહે ચા ને ટ્રેનમાં લઈ જાય ને તો આમ લીક થવાની તૂટવાની કઈ બીક નહીં તો જો આ છે અને જો આ પાછા બોર આવ્યા આ મીઠા બોર છે અને આ વર્ષે તો છે ને ઘરમાં બોર ખૂટ્યા જ નથી ખબર નહીં કોક ને કોક વાડિયાથી આવે ને તો ધારા હાટું મારા હાટું બોર આવે જો આ મોટા આ ક્યાં બોર કહેવાય બા સમય બોર નહીં અજમેર ગોલા બોર ગોલા બોર જો આ એકદમ મીઠા હોય ને આ ખાટા મીઠા છે આ વાડીના જ છે જો હમણાં આવ્યા હતા દેવા બેન મારા પાડોશમાં જ રહે અને આ હું તમને એક વાત કહું જો તમને બા આ 20 વર્ષ પહેલા અમારા લગ્ન થયા તમારા દીકરાએ મારો ફોટો બતાવ્યો તો તમે શું કીધું કે ભાઈ આ ફેશન વાળી છે આ છોકરી તારું ઘર નહીં આપે અને મારે ઘરનું કામ નહીં કરવું જો મારે તારી એવો વાયરે ભરશે જ નહીં પણ હવે તો સ્પેશિયલ 15 દિવસે આવે ખાવાય મારે અહીંયા આવવું જમવાય જો ઈ જો આ સાસુમાં 20 એ બા હમણાં મારે 22 વર્ષ 21 વર્ષ પૂરા થઈ ગયા લગ્નને પણ જ્યારે અમારા લગ્ન થયા ને તો એ આન પપ્પાએ અમારા લવ મેરેજ છે એટલે ફોટો બતાવ્યો હતો અને કીધું કે બા આ છોકરી મને ગમે છે મારે લગ્ન કરવા એટલે તમે સાંભળ્યું ને બાઈએ એ જ કહી દીધું કે આ છોકરી મારા ઘરમાં નહીં આ મારા ઘરનું કામ નહીં કરે મને રોટલો ઘડીને નહીં દે અને આટલી ફેશનવાળી છોકરી નથી જતી કેમ કે મોડલિંગ ફોટો હોય પણ હું પહેલેથી સિમ્પલ ને સાદી જતી ફેશનવાળી નહોતી એ તમને કહી દઉં પણ બાને એમ લાગતું હતું કે હું ફેશનવાળી હતી હવે કોણ સાચવ્યા મોટી મોટી હું મોટી એટલે જો આપણું અને હજી ઘણી ઘણી એવી સ્ટોરી છે કે જો તમારે જાણવી હોય ને બહુ મસ્ત મસ્ત અમારી તો લવ સ્ટોરી છે બધી પાછળની એ તમારે જાણવી હોય ને તો કમેન્ટ કરજો એક દિવસ ટાઈમ લઈ અને મસ્ત આપણે વિડીયો બનાવશું ને તમારી સાથે શેર કરશું હા સાહેબ તો હાલો અત્યારમાં હવારમાં વાતું થઈ ગઈ ને હજી તમે હાહુ બે ઘડી પર હજી બે 3 વાગ્યા છે બપોરના અને સાહેબ જો હજી હમણાં જ આવ્યા 15 મિનિટ થઈ જમવા આવ્યા એટલે હવે જવાનું છે એટલે થોડીક વાર લંબાવી લે હું આવી ને એટલે સીધો ફોન બંધ કરી દીધો નહીતર ગેમ હાલતી હતી ઓહો અરે વાહ ખોટું ન બોલાય કોક દી ખાચું બોલો નહીં મારે નથી જવું જવું બાને પૂછું બા તમને કેવી ટાઈટ લાગે મને તો સારી લાગે છો જો અમાર બાને તો સારી ટાઈટ લાગે છે હો જો તમને કોઈ લાગે જો ટાઈટ હોય ને જો આગળ બા રેવા દ્યો હા હું આગળ બંધ કરી દઉં જો હવે આ માદી દાદી દીકરી બે છે ને જો લંબાવશે બાની સ્પેશિયલ જગ્યા છે બાને ખાટલો કે સેટી કે ગમે પાથરી દો નહીં હુવે એ અહીંયા જ હુવે કેમ કે સોફો એને માપનો છે અને એવા કમ્ફર્ટેબલ રહી ને એટલે સોફામાં જ હુવે જો અહીંયા આવે ને એટલે એની જગ્યા ફિક્સ જોયું તમે સાંભળ્યું ને આ કાલી આ જ કરવાની છે હુવાનું નથી તો હાલો હવે દાદી દીકરી બે અહીંયા લંબાવી ગયા ઘડીક વાર અને ધારાય દરવાજો બંધ કરી દીધો જો હાકર મારી દીધી હા ઠંડી લાગે ને ઠંડા ઠંડા પવન આવે હાલો તો મળીએ થોડીક વાર રહીને હા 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 જો એ છે ને બે દાદી દીકરો વિડીયો જોવે છે જો આ ગાય વાળો
એટલે હવે ટીવી બંધ નહીં કરવા દે ને બા ને હુવાય નહીં દે ને પોતે હુવાય નહીં એવી કરશે જો એ બોલ બોલ કર્યા કરશે. હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો અત્યારે જો 8:30 નો ટાઈમ થયો છે અને ધારાન પપ્પા દુકાને આવી ગયા અને બા અને ધારાન જો રાહ જોઈને બેઠા હતા અમે કે એ આવી જાય તો ફટાફટ જમી લે, કેમ કે આજે મારી ધારા બહુ થાકી ગઈ. આજે સવારની કામ કરતી હતી, બહુ થાકી ગઈ એટલે હું વહેલા આવી જાય ને તો વહેલા જમીન હુઈ જાય ને તો ધારા હુઈ જાય, કેમ કે આજ બિચારી હુતી નથી. ખાલી 6 વાગ્યા લગી જ નીંદર કરી કા બેન? નહીં મારે હું નથી. હા જો કેટલા વાગ્યા લગી બેન નીંદર કરી હતી ધારા છે ને 3:30 વાગે હુઈ ગઈ હતી ને પછી 6:15 વાગ્યા લગી હુતી એટલે હવે નીંદર નથી થઈ. હા એટલે આજ બહુ થાકી ગઈ. જો તમને લાગતું નથી કેવી હોજી થઈને બેઠી. જો બાપા ડાઈ તો તમે પૂછો તો બાને ડાઈ કેવી છે. એક દી કોક અમારે ધારાને રાખે ને તો ખબર પડે, ઇનામ દેવું પડે અમારે. ઈ તો અત્યારે તમે આવ્યા ને એટલે ઘડીક વાર થોડીક વાર ખમો પછી હમણાં જાઉં. મને શું કીધું ખબર? હા તમારા પાસે પૈસા છે કે તમે ગયો ને એવું બધે તો તારી પાસે છે તો હા મારી પાસે મળે તો તઈ મને દેજો. જોજી જોજી ધારા બધા પાસેથી પૈસા લેવા જાય, ગમે આવે ને એટલે પૈસા આપો પૈસા. શું કરવા તાર પૈસા તારે? જોઈએ કે બા તમારે શું કરવા મને કયો. એ મોટા થવામાં પૈસાની જરૂર થોડી હોય, મોટી થવું એટલે પૈસા જોઈએ. બોલો પૈસા દે એટલે મોટા થાય. હા કઈક વસ્તુ કે તો બરોબર. જોજી ધારાની વાતો કેવી હોય. તો હાલો આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ. અમારા વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકનને જરૂર પ્રેસ કરજો. તો ફરી પાછા કાલ મળશું નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ. બીજી